અને અત્યારે તમે જોઈ શકો છો 9 મહિના પછી આપણે એક મહિના મંથલી વિડીયો ફોટો અપલોડ કરીએ છીએ. બધાને કહીએ જ છીએ કે હેર ટ્રાન્સફર કરાવવાના શું ફાયદા છે, શું કંઈ પ્રોબ્લેમ આવે છે, કંઈ આવતો નથી, શું થાય છે હેર ટ્રાન્સફર કર્યા પછી, દવાની શું આડઅસર છે. પણ મિત્રો એવું કંઈ જ છે નહીં. Baldness grade NW2 grafts 2804 technique IFUE after 9 months exceptional results. હાય, મારું નામ છે આશીષ. હું સુરતથી જ છું અહીંથી. આની પહેલાં પણ આપણે મળેલા. તમે મારો 9 મહિના પહેલાંનો લુક જોઈ શકો છો કે ત્યાં આ જગ્યા ઉપર ટાલ હતી, વાળ ઓછા હતા, વાળનો ગ્રોથ પણ ઓછો હતો. અને અત્યારે તમે જોઈ શકો છો 9 મહિના પછી આપણે એક મહિના મંથલી વિડીયો ફોટો અપલોડ કરીએ છીએ. બધાને કહીએ જ છીએ કે હેર ટ્રાન્સફર કરાવવાના શું ફાયદા છે, શું કંઈ પ્રોબ્લેમ આવે છે, કંઈ આવતો નથી, શું થાય છે હેર ટ્રાન્સફર કર્યા પછી, દવાની શું આડઅસર છે. પણ મિત્રો એવું કંઈ જ છે નહીં. 9 મહિના થયા મેં હેર ટ્રાન્સફર કરાવ્યું. તમે જોઈ શકો છો પહેલાં કરતાં પણ વાળ અત્યારે લાંબા છે અને એકદમ મજબૂત છે, કંઈ ટેન્શન નથી. અને તમે હેરસ્ટાઈલ પણ જોઈ શકો છો અને મારા ફેસ લુક પણ જોઈ શકો છો કેટલો ચેન્જીસ આવ્યો 9 મહિના પહેલાં અને અત્યારે. અને હજી આમાં ચેન્જીસ આવશે. અને મિત્રો કોઈ ટેન્શન છે નહીં હેર ટ્રાન્સફર કરાવવામાં. ડૉક્ટરની સલાહ મુજબ તમે મેડિસિન, તેલ જે કંઈ તે કે લેશો કમ્પ્લીટલી ટાઈમ ટુ ટાઈમ, સમય ટુ સમય, એટલે તમારે એકદમ મસ્ત લુક આવશે અને હેર પણ નવા આવશે. અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં ને અત્યારે તમારે જોવાની લાગતું હોય એવો ફેસ થાય છે અને બહુ મજા આવે છે, એની કોઈ ના નથી. કેમ કે પહેલાં આપણે ટાલ હતી એટલે બધા એમ લાગે બહુ ટાલ છે, પણ હવે કોઈ છે નહીં. તે બિંદાસથી ગમે કરી શકો, હેર સ્ટાઈલ પણ ફેરવી શકો છો, તમારી રીતે કંઈ બી કરી શકો છો. અને કોઈ મેડિસિનમાં કંઈ આડઅસર થતી નથી, કંઈ બી પ્રોબ્લેમ નથી આવતો કોઈ બી જગ્યાએ. નથી માથું દુખતું, ઘણા એમ કે માથાને પેઇન થાય, એ પણ થતું નથી. ટાઈમ ટુ ટાઈમ સર તમારે મેડિસિન લેવાની છે અને એનું હેર ઓઇલ લગાવવાનું છે એટલે કમ્પ્લીટલી ચાલશે. અને કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં કે હેર પ્લાન્ટ એવું કોઈ ઓલું ઇસ્યુ નથી કે એનાથી કંઈ બી આડઅસર થાય, મગજમાં, ખોપરીમાં, ચામડીમાં કે કઈ જાતનો પ્રોબ્લેમ આવે એવું કંઈ થતું નથી. અને બહુ મજા આવે છે નવા હેર આવ્યા પછી. અને તમે પણ જોઈ પણ શકો છો, લાઈવ છે, બે સાઈડ છે. જ્યાં નહોતો પહેલાંના વિડીયો જોઈ, ફોટો જોઈને અત્યારે પણ તમે જોઈ શકો છો. આજના ફોટો વિડીયો પણ બધું જ કમ્પ્લીટ છે. થેન્ક યુ. હેર ફ્રી હેર ગ્રોથ જો તમે જોઈ શકો છો. ઓળવાથી કંઈ પ્રોબ્લેમ નથી અને મસ્ત ફેન્સી પણ તમે ઓળી શકો છો. તમારી રીતે તમે જે સ્ટાઇલ કરવા મૂકતા હોય એ પ્રમાણે તમે જે બેસતી હોય એ પ્રમાણે. Yeah.